નાણાકડ લોકસભા પરથી કોંગ્રેસ યુવા ચહેરો ઉતારશે. યુવા કોળી ચહેરાને કોંગ્રેસ મેદાને ઉતારશે. વિમલ ચુડાસમા આ ચહેરો હોઈ શકે. કોંગ્રેસના ઉમેદવાર સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા છે, જે કોંગ્રેસ ગમે ત્યારે તેની સત્તાવાર જાહેરાત કરી શકે છે. સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા કે જેની સત્તાવાર જાહેરાત કોંગ્રેસ ગમે ત્યારે કરી શકે છે, પરંતુ વિમલ ચુડાસમાએ આ વાતની પુષ્ટિ નથી કરી. જૂનાગઢ લોકસભા બેઠક એક તરફ ભાજપ માટે પણ કન્ફ્યુઝનનો મુદ્દો બની છે. જૂનાગઢ લોકસભા બેઠક પરથી કોંગ્રેસમાં વિમલ ચુડાસમાના નામની જાહેરાત થઈ શકે. જૂનાગઢ લોકસભા બેઠક પરથી એક યુવા ચહેરા તરીકે તેમને પ્રમોટ કોંગ્રેસ કરી શકે. યુવા ચહેરો છે, સાથે કોળી ચહેરો છે. તો બીજી તરફ જ્યાં સુધી ભાજપની વાત છે, રાજેશ ચુડાસમા હાલના વર્તમાન સાંસદ છે જૂનાગઢના, અને તેમને રિપીટ કરવા કે ન કરવા તેને લઈ ભાજપમાં પણ ઘમાસાન છે. તો બીજી તરફ કોંગ્રેસમાં પણ વિમલ ચુડાસમાનું નામ સામે આવી રહ્યું છે કે જે જૂનાગઢ લોકસભા પરથી કોંગ્રેસના ઉમેદવાર હોઈ શકે. જૂનાગઢ લોકસભા બેઠક પર સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાનું નામ સામે આવી શકે. તો બીજી તરફ ભાજપમાં જે સંભવિત નામ સામે આવી રહ્યા છે જૂનાગઢથી, તેમાં રાજેશ ચુડાસમા, જીપી કાઠી અને ભગવાન કરગટિયા હોઈ શકે. તો કોંગ્રેસમાં હાલ અત્યાર સુધી જે નામોની ચર્ચા થઈ હતી તેમાં પૂંજાભાઈ વંશનું નામ પણ સામે આવી રહ્યું હતું, પરંતુ તમામ બાબતોને સાઈડમાં મૂકી હાલ વિમલ ચુડાસમાના નામની ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે અમારી સાથે સંવાદદાતા હેમલ ભટ્ટ ફોન લાઈન પર જોડાશે. હેમલ, સોમનાથના ધારાસભ્ય જૂનાગઢ લોકસભા બેઠક પરથી યુવા ચહેરા તરીકે કોંગ્રેસ તેમને પ્રમોટ કરે તેવી શક્યતાઓ છે, શું અટકળો સ્થાનિક લેવલે? ખાસ કરીને વાત કરવામાં આવે તો જૂનાગઢ લોકસભા જે બેઠક છે એમાં કોળી સમાજનું પ્રભુત્વ રહેલું છે અને પટેલ સમાજનું પણ પ્રભુત્વ રહેલું છે, પરંતુ કોળી સમાજના જે ભાજપના હાલના સાંસદ છે એ કપાય એવી ક્યાંક શક્યતાઓ હાલ દેખાઈ રહી હોય, જેને લઈને કોંગ્રેસ પાર્ટીએ સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા ઉપર કળશ જોડ્યો હોય અને વિમલ ચુડાસમા ટિકિટ મેળવી અને લોકસભાની ચૂંટણી લડે એવી હાલ શક્યતાઓ પ્રબળ બની છે. હેમલ, જોડાલ રહેજો મારી સાથે. વિમલ ચુડાસમા મારી સાથે ફોન લાઈન પર જોડાશે. વિમલ જી, સ્વાગત છે ઝી 24 કલાકમાં. અમને ઇનપુટ મળી રહ્યા છે કે કોંગ્રેસ તરફથી તમે જૂનાગઢ લોકસભા લડશો. વિમલ ચુડાસમા બોલું છું, પણ ના ના, આવી રીતે મારી સાથે કોઈ પણ મારા હાઈકમાન્ડ ની વાત નથી થઈ અને મારા હાઈકમાન્ડ માંથી કોઈ પણ વાત થશે તો હું આપના માધ્યમથી જરૂર જણાવીશ. જો હાઈકમાન્ડ આપને કહે તો આપ લોકસભા લડવા માટે તૈયાર છો જૂનાગઢથી? હું એક શિસ્તબદ્ધ સૈનિક છું. જ્યાં સુધી મારા હાઈકમાન્ડ માંથી કોઈ પણ ચર્ચા ન આવે ત્યાં સુધી હું એમને પૂછ્યા સિવાય વાત નથી કરતો, અને જયારે પણ ચર્ચા થશે ત્યારે હું આપને મારા ફોનથી સામેથી જણાવીશ. આપની ઈચ્છા ખરી લોકસભા લડવાની? ફરીથી કહું છું, હાઈકમાન્ડ તરફથી કોઈ વાત નથી આવી. હાઈકમાન્ડ જે છે, અમારા હાઈકમાન્ડ બધું નક્કી કરતા હોય છે અને જ્યાંથી મને ડિટેલ આપશે એ ડિટેલ હું આપના માધ્યમથી આપના ટીવીના માધ્યમથી 100% જણાવીશ. તો આભાર વાતચીત કરવા માટે. તો વિમલ ચુડાસમા ધારાસભ્ય ગીર સોમનાથમાં તેમનું કહેવું છે કે જો હાઈકમાન્ડ કહેશે તો તેઓ માહિતી આપશે, પરંતુ આટકત રીતે પણ જણાવી દીધું છે કે હાઈકમાન્ડ સાથે ચર્ચા કરી તેઓ ચૂંટણી લડી શકે છે. તો કોંગ્રેસ ગમે ત્યારે સત્તાવાર જાહેરાત કરી શકે છે. વિમલ ચુડાસમાએ પુષ્ટિ નથી કરી, હાઈકમાન્ડ માહિતી આપશે તે પ્રમાણે કહીશ તેવી વાત કરી છે. પરંતુ જૂનાગઢ લોકસભા બેઠક પર ભાજપમાંથી રાજેશ ચુડાસમા હાલના સાંસદ છે, તેમને રિપીટ ન કરવામાં આવે તેવી શક્યતા છે. તેમની સામે વિમલ ચુડાસમાને કોંગ્રેસ મેદાનમાં ઉતારી શકે છે.